હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું લાલ નંબર આપણે આજે જોવાના છે સ્ટેટમાં ચેપ્ટર 1 સૂચકાંક તેનો પાર્ટ 2. પાર્ટ 2 માં જે આપણે સૂચકાંકના ઉપયોગો જોવાના છીએ. સૂચકાંકના જે ઉપયોગો છે તે તમને પૂછાતા નથી, પણ તેમાં જે અમુક જે મુદ્દા છે એ એક એક વાક્યમાં પૂછી શકીએ, હેતુલક્ષીમાં પૂછી શકીએ, વિકલ્પમાં. તો એ આપણે જોવાના છીએ અને એ જે છે તમારા અત્યારના જે કટઓફમાં છે તો એ આપણે સમજવું ખૂબ જ જરૂરી છે. જો તમે અમારા કામથી જો તમને અમારું કામ સારું લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે તમારા જે મિત્ર છે, જે તમારા બીજા જે સર ટીચર છે તેમને પણ તમે આ વિડિયોને વધારે શેર કરો, જેથી અમુક એવા વિદ્યાર્થી છે જેમને ભણવામાં કઈ પ્રોબ્લેમ કઈ સમસ્યા આવે છે તે સમસ્યાનું નિરાકરણ પણ થઈ શકે. જો કઈ વિડિયોમાં તમારો કઈ ભલામણ કઈ અભિપ્રાય હોય તો પણ તમે જે કમેન્ટ બોક્સ છે તેમાં તમે જણાવી શકો છો. તો આપણે શરૂ કરીએ સૂચકાંકના ઉપયોગો. સૂચકાંકના ઉપયોગોમાં પહેલા આપણે જોઈએ કે સૂચકાંક જે છે એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે. સૂચકાંક જે છે એનો ઉપયોગ કયા કયા ક્ષેત્રમાં, કઈ કઈ જગ્યા, ક્યાં ક્યાં જોવા મળે છે તેનો ઉપયોગ. તો આપણે શરૂ કરીએ. પહેલા જોઈએ કે જે સૂચકાંક છે તે જથ્થાબંધ ભાવનો તરીકે જોઈ શકીએ છીએ. જે સૂચકાંક છે તો આ જે જથ્થાબંધ ભાવનો સૂચકાંક છે તે દેશની ભાવ સપાટીમાં થતો ફેરફાર જણાવશે. તો એ કઈ રીતે આપણે સમજી શકાય? તો એમાં જથ્થાબંધ જે ભાવ છે એમાં જો વધારે ઘટાડો થશે તો આપણા દેશમાં જે છૂટક જે ભાવ છે વસ્તુના એમાં પણ શું થશે? ઘટાડો વધારે જોવા મળશે. તો આપણને જથ્થાબંધ ભાવના સૂચકાંક પરથી શું જોવા મળ્યું? તો ભાવ સપાટીમાં દેશની જથ્થાબંધ ભાવનો સૂચકાંક. તો જથ્થાબંધ ભાવનો જે સૂચકાંક છે એ શું બતાવે છે? દેશની જે ભાવ સપાટી છે, છૂટક ભાવ વગેરે એમાં ફેરફાર બતાવે છે. પછી આપણે વાત કરીએ તો બીજો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. કયો છે? જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. જીવન નિર્વાહ ખર્ચ એ શું છે? તો જે માનવીની જે રોજિંદા જે પ્રાથમિકતા જે છે, જે તમને કુટુંબનો જે ખર્ચ છે તેમને આપણે કહી શકીએ જીવન નિર્વાહનો ખર્ચ. જીવન નિર્વાહ મતલબ એનો અર્થ એ થાય છે કે રહેણી કરણી. શું કહી શકાય? રહેણી કરણી. તો જોઈએ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક. કર્મચારીનો પગાર દર્શાવે, એના પગારમાં વધારો ઘટાડો, મોંઘવારી ભથ્થો, બોનસ, સરકારની જે કર નીતિ છે, જે ટેક્સ લાગુ કરીએ છે ત્યારે એની બધામાં અલગ અલગ છે જીએસટી. તો એ આપણે જોઈ શકીએ છીએ. તો બીજો છે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. એ શું દર્શાવે? તો કર્મચારીનો પગાર દર્શાવે, મોંઘવારી ભથ્થું દર્શાવે, બોનસ પણ દર્શાવે. હવે આપણે વાત કરીએ ત્રીજો રાષ્ટ્રીય આવકનો સૂચકાંક. જે રાષ્ટ્રીય આવક છે તે રાષ્ટ્રીય આવકમાં દેશની આર્થિક સ્થિતિ કેવી છે? આપણી આવકમાં વધારો થશે તો આર્થિક સ્થિતિ આપણી સારી રહેશે. જો આવકમાં ઘટાડો થશે આપણે કુલ રાષ્ટ્રીય આવકમાં તો આપણે જે દેશની આર્થિક સ્થિતિ નબળી બની જશે. અને પંચવર્ષીય યોજનાના લક્ષ્યાંકો એ પણ નક્કી કરી શકાય છે રાષ્ટ્રીય આવક પરથી. 5 વર્ષમાં શું શું કરવું, 5 વર્ષની કઈ જગ્યા કયા પ્રકારનું ખર્ચ કરવું વગેરે. હવે કૃષિ પેદાશના ભાવનો સૂચકાંક. એ પણ આપણે જાણી શકીએ છીએ કે જે ખેડૂતો છે તેના ઉત્પાદન માટે ટેકાનો ભાવ કેટલો સુધી મળશે. કૃષિના ઉત્પાદન માટે જેમ કે ઉદાહરણ તરીકે કોઈ ખેડૂત છે, ખેડૂતે પોતાની મહેનત કરીને એ પાકનું ઉત્પાદન કરીને અને તેમને પહેલા વર્ષ કરતા ગયા વર્ષ કરતા એમને ઓછા રૂપિયા મળે તો તેમાં શું ઘટાડો દર્શાવે સૂચકાંક. પછી વધારે મળે તો વધારે દર્શાવે. એ જ વાત છે. એના અલાવા કઈ વાત નથી આમાં. ફરી આગળ જોઈએ આયાત નિકાસનો સૂચકાંક. તો એ તો તમને ખબર જ છે. આયાત અને નિકાસ. આયાત એટલે મંગાવવું દેશમાં અને નિકાસ એટલે પોતાના દેશથી બીજા દેશમાં કઈ ચીજ વસ્તુ મોકલવી. આયાત નીતિ કરવું, એમાં આયાત નીતિ કે કઈ રીતે આપણને મંગાવવું, કઈ જે છે વસ્તુ એ મંગાવવું. વિદેશી નિયામનની જરૂરિયાત. આપણને વિદેશી નિયામનની જરૂરિયાત કેટલી છે કેટલી નથી એ પણ આપણને જાણી શકાય કે પહેલા વર્ષ આપણી જે નિયામન છે ગયા વર્ષની એ આપણે અત્યારે પડેલી છે સ્ટોકમાં અને અત્યારે જે આપણને મંગાવવા પડે તો કેટલી જરૂર પડશે એ બધું આપણને સૂચકાંક પરથી ખબર પડી શકે. તે માટેના ઉપયોગો છે.
હવે આપણે વાત કરીએ ઔદ્યોગિક ઉત્પાદનના સૂત્રમાં. ઔદ્યોગિક ઉત્પાદન એટલે શું? તો ઉદ્યોગો માટે. શેના માટે? ઉદ્યોગો માટે. ઉત્પાદનમાં થતા ફેરફારો. પહેલા કેટલો ફેરફાર થતો હતો અને અત્યારે કેટલો ફેરફાર થાય છે. પછી આપણે વાત કરીએ ધંધો રોજગારના સૂત્રમાં. ધંધો રોજગારના સૂત્રમાં શું થાય? તો એક જ વાત આવે છે ફક્ત પૈસા, બરાબર? તો એમાં રોજગારીનું ચિત્ર આપણે જાણી શકીએ. પછી માનવ શક્તિનું આયોજન, કે કામ કરવા વાળા જે માણસો છે તે કેટલા છે, તે વધારે છે ઓછા છે? વધારે છે તો માથે આવે છે. તો આપણે જોયું ધંધો અને રોજગારનું સૂત્રકામ. ધંધા અને રોજગારના સૂત્રકામમાં રોજગારીનું ચિત્ર એ આપણે જાણી શકીએ છીએ અને માનવ શક્તિનું આયોજન વિશે આપણે જાણી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ તો મૂડીરોકાણનું સૂત્રકામ. મૂડીરોકાણના સૂત્રકામમાં કે શેરમાં કેટલો વધારો ઘટાડો પહેલાના, એમાં બધા જે આપણે જોઈએ છીએ તે તુલનાત્મકની રીતે આપણે જોઈ શકીએ છીએ. એમાં શેર સ્ટોકની વધઘટ તેમજ રોકાણ વિશે. પર એના પછી માનવ વિકાસનું સૂત્રકામ. માનવ વિકાસ એટલે કે જે માનવી છે તેમનો પહેલા અને અત્યારનો વિકાસમાં કયો ફેરફાર થયો, તે માનવ વિકાસની કક્ષા ઉપર, જીવન ધોરણ ઉપર, તેમની રહેણીકરણી ઉપર, તેમનું અપેક્ષિત આયુષ્ય. અપેક્ષિત આયુષ્ય એટલે શું? કે જે માનવી પોતાનો જે જન્મ લીધેલો છે ત્યાંથી તે કેટલા વર્ષ સુધી તે જીવન રહેશે, જે આયુષ્ય કાઢવામાં આવે તેને અપેક્ષિત આયુષ્ય કહેવામાં આવે છે. પછી એના પછી આપણે જોઈએ તો શિક્ષણ છે. શિક્ષણનો પણ સમાવેશ થઈ શકે છે. હવે આપણે જોઈએ તો કાચા માલના સૂત્રકામ. તો કાચા માલના સૂત્રકામમાં આયાત નિકાસની શક્યતાનું મૂલ્યાંકન થઈ શકે છે, કે આપણને કેટલું જે કાચો માલ છે તે મંગાવવો પડશે, કે તેમને કેટલી જરૂરિયાત છે તે આપણે જાણી શકીએ છીએ. ફરી આપણે વાત કરીએ તો વ્યાપારી સ્થિતિનું સૂત્રકામ, કે વ્યાપારી સ્થિતિ આપણને કઈ છે દેશની. તો દેશના અર્થતંત્રમાં તે સૂચકાંક જે છે, સૂચકાંક દેશના અર્થતંત્રનું બેરોમીટર છે. જે બેરોમીટર એટલે વધારા અને ઘટાડા, જે જોખમો તે લાલ થઈ જાય વધારો થઈ જાય એવી રીતે, બરાબર? વધારે હોય તો જે આપણું સૂચકાંક છે એ દેશનું બેરોમીટર સમાન ગણાય છે. અને આ જે છે એ MCQ માં પૂછાઈ શકે છે અને એના પહેલા પણ પૂછાયું છે કયા વર્ષના પેપરોમાં. તો એ ખાસ કરીને યાદ રાખજો, બરાબર? તો આજનું જે આપણું લેક્ચર છે એમાં આપણે જોયું સૂચકાંકના ઉપયોગો. હવે જે આપણા ત્રીજો જે પાર્ટ આવશે સૂચકાંકનો, તેમાં આપણે ભાર વિશે થોડું જાણીશું. ભાર વિશે જાણીને પછી સ્વાધ્યાય 1.1 ના જે દાખલા છે અચલ આધારની રીતે અને પારંપરિક આધારની રીતે, એ દાખલા આપણે બોર્ડ ઉપર ગણીશું. થેન્ક યુ.